તો જે લોકો આપણી સાથે અત્યારે લેવલ 1 ના બી જોડાયેલા છે એ લોકો માટે બી એક આ ડેમો ક્લાસ તરીકે થઈ જશે. ડેફિનેટલી આપ જેવું લેવલ 1 કમ્પ્લીટ કરશો આપ બી ભક્તિ પરીક્ષા ક્લાસમાં આપ બધા જોડાઈ જશો ઓટોમેટિકલી. તો આપણે આ ભક્તિ પરીક્ષા ક્લાસમાં અને શું થીમ છે આપણે શોર્ટમાં હતા લઈ લઈએ કે ભાઈ આ ભક્તિ પરીક્ષા ક્લાસ છે કે આપણે એક ઇન્ફોર્મલ પ્લેટફોર્મ છે આપણે જેણે લેવલ 1 ને બધું કમ્પ્લીટ કરેલું હોય છે ને જે લેવલ 2 માં જાય છે એના માટે આપણે ભક્તિ પરીક્ષા ક્લાસમાં બી જોડાવાનો ઓપ્શન છે. અને ભક્તિ પરીક્ષા ક્લાસનો આપણે મેઇન મોટિવ એ છે કે ભાઈ દરેક આપણે ભક્તની આપણે આધ્યાત્મિક જર્ની આસ્તે આસ્તે આગળ વધવી જોઈએ. કંઈ પણ એમાં પોતાને પ્રોબ્લેમ હોય કે અડચણ આવતી હોય કે બધા ભક્તોની વચ્ચે સાથે આપણે ડિસ્કશન કરી શકીએ, શેરિંગ કરી શકીએ કે એકબીજાને આપણે અડચણ આપણા બધાને દૂર કરવામાં મદદ કરી શકીએ. એ રીતે આપણે ભક્તિ પરીક્ષાનો મેઇન મોટિવ છે. અને આ ઇન્ફોર્મલ પ્લેટફોર્મ એટલા માટે કે ભાઈ આમાં આપણે પોતપોતાના હિસાબે કાંઈ પણ ચીજ આપણે ડિસ્કશન કરી શકીએ છીએ. જેમ કે આપણે નોર્મલી શું છે અત્યારે આપણે દીપ્તિ માતાજી છે આપણને આ બધાને શ્લોકા પઠન શીખવાડે છે. કારણ કે આપણે શું છે શ્લોકા પઠનમાં ક્યારેક આપણે ન ફાવતું હોય અથવા આપણે કાચા હોઈએ તો એ પ્રમાણે પણ આપણે શીખીને એમાં આપણે આગળ વધી શકીએ છીએ. અને જે પ્રમાણે ISKCONના 108 શ્લોક છે મહત્વના શ્લોકો નોર્મલી આપણે યાદ રાખવા જોઈએ. તો એ પ્રમાણે જો આપણને શીખીએ તો આપણને યાદ રાખવામાં બી મદદ થાય. તો આપણે નોર્મલી આ ભક્તિ પરીક્ષા ક્લાસનો એ પ્રમાણે આપણે એજન્ડા બનાવીએ છીએ કે સ્ટાર્ટિંગમાં પહેલા આપણે શ્લોકા પઠન લઈએ, પછી કંઈક અલગ અલગ આપણે વિષયો લઈએ, ભગવદ્ ગીતાના વિષયો લઈ લઈએ કે પછી આપણે ભાગવતમના કોઈ ટોપિક લઈએ કે પછી આપણે ચૈતન્ય ચરિતામૃત છે, કૃષ્ણ લીલા છે, એવી રીતે ISKCONના આપણે બીજા નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન છે, નેક્ટર ઓફ ડિવોશન છે, એ બધી કોઈક ને કોઈક આપણે આધ્યાત્મિક આપણે જે પુસ્તક છે એમાંથી કંઈક ને કંઈક આપણે જ્ઞાન લઈ શકીએ. અને આમાં શું છે કે બધા ભક્તો મળીને એક સાથે પોતાનું શેરિંગ કરે છે. એટલે કે જે પ્રમાણે માની લો એવું નથી કે ભાઈ આજે હું પણ એક ટાઈપનું આપણે શેરિંગ ટાઈપનું થઈ ગયું. આમાં એવું કઈ નથી કે આપણે ફિક્સ સિલેબસના પ્રમાણે ચાલવાનું છે. 18 દિવસમાં આપણે 18 પેલો લેવલ 1 કમ્પ્લીટ કરીએ છીએ પ્રમાણે એવું કઈ નથી. કોઈ પણ ચીજ કાંઈ પણ ચીજ આપણે એ પ્રમાણે લઈ શકીએ છીએ. ખાલી આપણે આધ્યાત્મિક હોવી જોઈએ અને બધા ભક્તોને લાભ થવો જોઈએ અથવા તો એ લોકોના વિઘ્ન અથવા તે અડચણ છે દૂર થવા જોઈએ. એ જ મેઇન મોટિવ છે આપણે. અને એના અનુલક્ષીને આપણે કાંઈ પણ હોય તો લઈ શકીએ છીએ. કોઈ પણ ભક્તો પોતાનું મંતવ્ય જણાવી શકે છે, પોતાનું કંઈક શેરિંગ હોય તો એ પણ કરી શકે છે આપણે. તો આપણે નોર્મલી આમાં શું છે આ ઘણા વખતથી આપણે પ્રમાણે ચાલે છે ભક્તિ પરીક્ષાના ક્લાસીસ અને એ પ્રમાણે બધા જે છે લેવલ 1 ને બધા કમ્પ્લીટ કરે છે. અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે આપણા અલગ અલગ પ્રભુજી બધા ક્લાસીસ લે છે. જિજ્ઞેશ પ્રભુજી લે છે, સીમા માતાજી લે છે, આવી રીતે છે. તો 3-4 આપણે ભક્તિ પરીક્ષાના ક્લાસીસ છે. જે લોકોને જે પ્રમાણે ટાઈમ સ્લોટ અવેલેબલ હોય એ પ્રમાણે એ ક્લાસીસમાં જોડાઈ શકે છે આપણે. અને આ પ્રમાણે આપણે કરીએ છીએ. તો આમાં આપણે શું છે કે આ જે અત્યારે ક્લાસીસ ચાલી રહ્યા છે એમાં જેમ કે સ્ટાર્ટિંગમાં પહેલા દીપ્તિ માતાજી અત્યારે આપણને શ્લોકા પઠન કરાવ્યો. ટાઈમના પ્રમાણે આપણે કરીએ છીએ. ક્યારેક 1 શ્લોક હોય છે તો ક્યારેક 2 શ્લોક હોય છે. આજે જેમ કે આપણે ઘણા બધા નવા ભક્તો જે બધા હતા જે કન્ટિન્યુએશન ક્લાસ તરીકે કરે છે અને થોડો ઘણી આ જાણકારીને બધી આપી હતી એટલા માટે 1 શ્લોક લીધો, નહીં તો ક્યારેક મોસ્ટલી આપણે 2 શ્લોક બી લઈએ છીએ. અને બાકીનું પછી જે આપણે અલગ હોય એ આપણે કરીએ છીએ. તો આજે જેમ કે આપણે બીજો અલગ જે ટોપિક છે આપણે એ શું છે આપણે જેમ 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 થી 12 શ્લોકમાં જણાવે છે કે ભાઈ આ જ જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. જેમ કે આપણે બધા અત્યારે જે લેવલ 1 ના છો એ બધા આજે આપણે 13મો અધ્યાય કમ્પ્લીટ કર્યો જસ્ટ. અને એ અધ્યાયમાં આપણે 8 થી 12 શ્લોકમાં જાણ્યું કે આ 20 ચીજ જ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે. તો હવે 20 ચીજ જે આપણને યુનિવર્સિટીમાં કે કોઈ ક્લાસીસમાં આપણને કોઈ કોર્સમાં નથી થતી તો એ ચીજ આપણે જાણવાની કોશિશ કરીએ છીએ કે આપણે કેવી રીતે 20 ચીજનું જ્ઞાન આપણે કેળવી શકીએ. તો એ રીતે આપણે કન્ટિન્યુઅસલી શરૂ કર્યું છે. તો આપણે એમાં જોઈએ કે આપણે એક નામ આપેલું છે નોલેજ વર્સિસ ઇગ્નોરન્સ, એટલે કે બાકી બધું અજ્ઞાન છે. તો આ જે ભગવાન શ્રી કૃષ્ણ 13મા અધ્યાયમાં આપણને 8 થી 12 શ્લોકમાં જે કીધું એ શ્લોકનું આપણે છે અહીંયા જે આપણે હમણાં જસ્ટ કવર કર્યો એ પ્રમાણે. અને હવે જે પ્રમાણે આ ક્લાસ કન્ટિન્યુઅસ ચાલે છે તો આ જે આપણે 20 ચીજ બી અહીંયા કરેલી છે એ પ્રમાણે અને સાથે એનું ઇંગ્લિશમાં આપણે રૂપાંતર બી કરેલું છે કે શું જેમ કે વિનમ્રતા એટલે પોલાઇટનેસ, પવિત્રતા એટલે હોલીનેસ ની બધી આ 20 ચીજ છે આપણે. હવે એમાંથી આપણે ઓલરેડી લગભગ મારે ખ્યાલથી 3 ચીજ કવર કરેલી છે ને આપણે 4થી ચીજમાં હતા ને, કોણ કહેશે મને? આપણે અહિંસામાં હતા કદાચ. અહિંસા કેટલામું છે? 3જું છે. સોરી, આપણે 2 ચીજ કવર કરેલી છે ને, ધેટ મીન્સ કે વિનમ્રતા અને દંભ વિહીનતા. ઓકે, એમ આઈ રાઈટ? જી પ્રભુજી. ધન્યવાદ. ઓકે, તો આપણે વિનમ્રતા કવર કરેલું છે ઓલરેડી પહેલા અને પછી આપણે આ રીતે એની હતી બધી સ્લાઇડ દંભ વિહીનતા આપણે કવર કરેલું છે
અને મારા ખ્યાલથી આપણે અહિંસાની આ વાળી સ્લાઇડમાં હતા ને, જ્યારે ગઈકાલે આપણે લાસ્ટ વીકમાં આપણે જ્યારે ડિસકન્ટિન્યુ કરવું પડ્યું હતું, એમ આઈ રાઈટ? આ સ્લાઇડ હતી કે પહેલાની સ્લાઇડ? હરે કૃષ્ણ, આ જ હતી ને, આ સ્લાઇડ હતી ને? ઓકે. તો આમાં આપણે થોડુંક આપણે ગ્રુપ ડિસ્કશન કરતા હતા કે ભાઈ આપણે અહિંસા અને મહાભારત અથવા તો આપણે ભગવદ્ ગીતાને કેટલો સંબંધ છે, આપણે એને સંબંધ છે તો કેવી રીતે છે, અને સંબંધ નથી તો શું કામે સંબંધ નથી, એ પ્રમાણે આપણે ડિસ્કશન ચાલતું હતું ત્યારે. તો શેલ વી કન્ટિન્યુ વિથ ધેટ ડિસ્કશન? આપણે આપ બધા પોતપોતાનું મંતવ્ય બી જણાવી શકો છો. અત્યારે જેમ કે લેવલ 1 ના બી કોઈક નવા ભક્તો જોડાયેલા છે, તો એ લોકો બી પોતાનું મંતવ્ય જણાવી શકે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અહિંસા જ્ઞાન છે, તો અહિંસા અને આપણે ભગવદ્ ગીતાને કેટલો રિલેશન છે, તો કેટલું સંબંધ છે અને કેવી રીતે કનેક્ટેડ છે? હરે કૃષ્ણ. કોણ કહેશે એ પ્રમાણે? આપણે આના જ કન્ટિન્યુએશનમાં લઈએ. આપણે નવા ભક્તો બી કહી શકે છે પોતપોતાનું મંતવ્ય. હરે કૃષ્ણ. છે આપણે નવા ભક્તો બી છે કોકો. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો પ્રભુજી. હા પ્રભુજી, એમાં તો પહેલા તો ભગવાન એમને સમજાવે જ છે બધાને કૌરવોને કે ભાઈ હિંસા નહીં કરવી, બરોબર? એટલે શાંતિ પ્રસ્તાવના તો એ લોકો કરે જ છે, બરોબર? પછી કોઈ વાતે માનતા નહીં તો પછી અહિંસા કરીને યુદ્ધ કરવું પડે છે ને પ્રભુજી. બરોબર આપનું. ઓકે. હા, એટલે કેવું છે, જ્યાં સુધી જો અહિંસાથી પતી જતું હોય તો પછી અને ધર્મ પ્રમાણે ચાલતું હોય તો અહિંસા યોગ્ય જ છે, બરોબર ને? પણ અધર્મ થતો હોય તો પછી અહિંસાની જરૂર પડે, એવું છે બરોબર. બરાબર છે આપની વાત. ઓકે. બીજું કોઈનું મંતવ્ય? શૈલેષ પ્રભુજી આપનું કઈ? મહેશ પ્રભુજી આપનું કઈ મંતવ્ય? ઓકે. તો ચાલો આપણે લઈએ. હવે લાસ્ટ ટાઈમ થોડું ઘણું આપણે ડિસ્કશન થયું હતું, આજે જરા બધા થોડા ઓકે, કઈ વાંધો નહીં. તો સૌ પ્રથમ તો આપણે ભગવદ્ ગીતા અને અહિંસાને આપણે કેવી રીતે આપણે કનેક્ટ કરી શકીએ અથવા એકબીજાની સાથે કેવી રીતે સંબંધિત છે એ આપણે જાણીએ. તો પહેલા તો જે પ્રમાણે કિરીટ પ્રભુજીએ કીધું બરાબર છે, શાંતિ પ્રસ્તાવ લઈને ગયા હતા ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગયા હતા, અને તેમ છતાં બી એનો શાંતિ પ્રસ્તાવ માન્ય રાખવામાં ન આવ્યો, અને પછી અંતિમ જે વિકલ્પ હતો કે યુદ્ધ એકમાત્ર વિકલ્પ બાકી રહ્યો હતો, એટલે પ્રમાણે યુદ્ધ થાય છે. હવે ભગવદ્ ગીતામાં બી ઘણી જગ્યાએ શ્લોકમાં આવે છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ભાઈ ઊભો થા, ઉઠ અને લડ, અને શ્રેય પ્રાપ્ત કર અથવા તો વિજય પ્રાપ્ત કર અને રાજ્ય ભોગવ. આ રીતે બધું જ્ઞાન આપે છે, કારણ કે પહેલા અધ્યાયમાં જ અર્જુન તો એના પોતાના હથિયાર મૂકી દીધા હતા, પોતે તે રત્ન પાટલા ઉપર બેસી ગયો હતો કે ભાઈ મારે યુદ્ધ નથી લડવું. અને એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એને યુદ્ધ લડવા માટે પ્રેરિત કર્યો, અને પ્રેરિત કર્યા પછી યુદ્ધ લડ્યો બી, અને યુદ્ધમાં વિજય બી હાસિલ કરી, અને પ્રમાણે રાજ્યને બધું ભોગવ્યું. એટલે આ રીતે આપણે એક રીતે કહી શકીએ કે ભાઈ ભગવદ્ ગીતામાં તો હિંસા છે, અહિંસા ક્યાં આવી એમાં? તો હવે આપણે ડેફિનેટલી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે અહિંસા એ પ્રમાણે જ્ઞાન છે, તો હવે આપણે ઈ અહિંસા અને આ અહિંસા એને આપણે કેવી રીતે જોડી શકીએ? ભગવાન શ્રી કૃષ્ણને શું કામે ત્યારે એ પ્રમાણે યુદ્ધ કરવા માટે પ્રવૃત્ત કર્યો? તો એના માટે શું છે, ઘણી બધી લાઈફમાં છે ને એવા સિચ્યુએશન અથવા એવા સર્કમસ્ટાન્સીસ ને બધું ઉભા થતા હોય કે જ્યારે છે ને આપણે આપણા હથિયાર છે ને ઉપાડવા પડે. આપણે કે ભાઈ માની લો, જેમ કે આપણે એવા આપણા ઘણા બધા કાનૂનોમાં બી બધી સિચ્યુએશન ને સર્કમસ્ટાન્સીસ એમાં વર્ણવેલી છે કે આવી સિચ્યુએશનમાં જો કોઈ સામેવાળા ઉપર હથિયાર ઉપાડે ને એ હથિયાર ઉપાડીને ઈજા પહોંચાડે અથવા એનું કઈ મૃત્યુ બી થાય તો પણ એ છે ને આપણે માફીને લાયક છે આપણે, અથવા તો એ ગુનો ગણાતો નથી. જેમ કે આપણે શું જોઈએ કે ભાઈ માની લો કોઈ આપણી સાથે કોઈ છળ કપટ કરીને આપણી જમીન ને બધું આપણે હડપવા માંગતો હોય, જે પ્રમાણે કૌરવોએ કર્યું એ પ્રમાણે. પછી એ લોકોની સ્ત્રીની સાથે અપમાન કર્યું, દ્રૌપદીની સાથે અપમાન કર્યું અને દુર્વ્યવહાર કર્યો. એવી સ્થિતિમાં પછી એવી હજી બીજી 2-3 સ્થિતિ છે, જેમ કે માની લો નાનપણમાં કોઈ આપણો જીવમાં હુમલો કરતો હોય, જેમ કે ભીમને ઝેર આપવામાં આવેલું, એટલે એ પ્રમાણે એ સિચ્યુએશનમાં પછી માની લો એ લોકોને બાળી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યા લાક્ષાગ્રહમાં,
એટલે કે એ લોકોના પોતાના જીવ ઉપર હુમલો કરવામાં આવ્યો. પછી શું છે, અલગ અલગ એવા કોઈ શસ્ત્રો લઈને કે ભાઈ જીવ લેવા આપણે શસ્ત્રો હોય અને બહુ ઘાતક શસ્ત્ર હોય એવી રીતે કોઈ આપણા ઉપર હુમલો કરે ત્યારે, અથવા તો આવા બીજા આપણા કોઈ જમીન જાયદાદ કેવી રીતે હડપવા માંગે ત્યારે, આપણા ફેમિલી મેમ્બર ઉપર એવી રીતે કોઈ જીવ લેવા હુમલો કરે ત્યારે, આ બધી જે સિચ્યુએશન છે ને, એવી સિચ્યુએશનમાં છે ને પછી આપણે ત્યારે અહિંસાનું આપણે જો તૂટ પકડીને બેસી રહીએ ને, તો એ આપણી છે ને કમજોરી કહેવાય. ત્યારે આપણે શસ્ત્ર ઉપાડવા જ પડે અને એના સિવાય આપણે બીજો કોઈ વિકલ્પ છે નહીં. તો આજની તારીખમાં બી આપણે આ સિચ્યુએશન આપણે કનેક્ટ કરીએ આપણી સાથે. જેમ કે શું છે કે ભૌતિક દુનિયામાં અત્યારે પણ માની લો આપણે 5 આત્તાઈ, બરાબર છે? યસ પ્રભુજી, પરેશ પ્રભુજી, આને બધાને આત્તાઈ તરીકે કહેવાય છે. પ્રોપર વર્ડ ત્યારે મોઢામાં નહોતો આવતો, ધન્યવાદ પ્રભુજી. તો આ પ્રમાણે બધી જયારે આત્તાઈ હોય અને એ પ્રમાણે જયારે આપણે જો શસ્ત્ર ન ઉઠાવીએ તો એ એક રીતે ખોટું કર્યું કહેવાય. આપણે આપણો ધર્મ નો નિભાવ્યો કહેવાય. આપણો જે સ્વધર્મ હોય ત્યારે આપણા પરિવારનું રક્ષણ કરવું, પરિવારનો બચાવ કરવો, અથવા તો એ લોકોને આપણે પ્રોટેક્શન આપવું, એ આપણે ન કર્યું કહેવાય. તો આ રીતે ત્યારે આપણે શસ્ત્ર ઉપાડવા જ જોઈએ. ત્યારે પછી આપણે જો અહિંસાનું આપણે તૂટ પકડીને બેસીએ તો એ આપણે પોતાનું, આપણને જેને કહીએ ને આપણે ડરી ગયા કહેવાય અથવા બચી ગયા એવી રીતે પોતાને કહ્યું કહેવાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એનો સ્વધર્મ યાદ દેવડાવે છે. હવે એનો સ્વધર્મ શું હતો ક્ષત્રિય તરીકે? જયારે એના રીતે આવું રીતે બધા હુમલા થયા અને એનું રાજ્ય એવી રીતે કોઈ પડાવી લીધું. ઓડિયો નથી શું? જય શ્રી પ્રભુ, જય શ્રી માતાજી. શું મારો ઓડિયો ક્લિયર નથી? અવાજ ક્લિયર નથી શું? હરે કૃષ્ણ. અવાજ ક્લિયર ક્લિયર છે પ્રભુજી, એકદમ ક્લિયર છે. ઓકે, ચાલો. તો જય શ્રી માતાજી, આપણે જરા ઓડિયો ચેક કરી લેજો ને, આપણે કઈક ઇન્ટરનલ પ્રોબ્લેમ હશે. ઓકે, તો આવી સિચ્યુએશન જ્યારે હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ઈ જ્ઞાન આપ્યું કે ભાઈ સૌ પ્રથમ તો તું તારો ક્ષત્રિય એટલે કે તારો સ્વધર્મ તારે નિભાવવો જોઈએ, અને એના પ્રમાણે એને હથિયાર ઉપાડવાનું કીધું અને એ પ્રમાણે હથિયાર કરીને એને લડવાનું કીધું. તો આ રીતે આપણે એને કનેક્ટ કરી શકીએ. હવે હજી એક સિચ્યુએશન આપણે આ ભૌતિક દુનિયામાં આપણે કરીએ કે ભાઈ જેમ કે શું છે કે માની લો આપણે કોઈ એવી જમીન આપણે હડપી લીધી. આજે જેમ કે માની લો કોઈ એવો બહાર વાળો દેશ આવે અને આપણી જમીનમાં ઘૂસી જાય અને ત્યારે આપણે કહીએ કે ભાઈ અમે તો અહિંસાના રીતે લઈશું, અમે તો એમાં માનીએ છીએ અને જો એ રીતે ચલાવી લઈએ તો શું એ આપણે બરાબર કર્યું કહેવાય? ડેફિનેટલી નોટ. આપણે એને ત્યારે મુંહ તોડ જવાબ આપવો જ પડે. આપણે પણ એની દલામાં ઘૂસી અને એ લોકોને મારવા જ પડે અને એ લોકોની હત્યા કરવી પડે, કારણ કે એને આપણી સીમાની અંદર આવીને એ પ્રમાણે આપણી સીમાનું ઉલ્લંઘન કર્યું છે, આપણી જમીન પડાવવાનો કોશિશ કર્યું છે, જે પ્રમાણે આપણે કાવા દાવાથી લઈને પાંડવોના જમીનને રાજ્યને પડાવી લેવામાં આવ્યું હતું, કૌરવે પડાવી લીધું હતું એ પ્રમાણે. અને એનો એક દાવ પેચ રમીને એ લોકોને વનવાસ બી ભોગવે છે અને પાછા બી એને આપવાની આનાકાની કરે છે. તો આ રીતે આજની તારીખમાં આપણી ભૌતિક દુનિયામાં બી જો કોઈ આવી કોઈ એવી ચેષ્ટા કરે તો આપણે પણ એને મુંહતોડ જવાબ આપવો જ જોઈએ. અને જો કોઈ એવી રીતે કોઈ મુંહતોડ જવાબ આપ્યો હોય તો એકદમ પ્રોપર કર્યું કહેવાય. એમાં ત્યારે પછી અહિંસા લાગુ ન પડે આપણે. હવે આ તો થઈ આપણે બહુ મોટી રાષ્ટ્રીયની ચિંતા અને એ પ્રમાણે થઈ. હવે આપણે નાના રૂપમાં લઈ લઈએ, આપણા પોતાના રૂપમાં લઈ લઈએ કે આજે આપણી પાસે બી માની લો એવો કોઈ પ્રોબ્લેમ આવે કે ભાઈ આપણા ફેમિલી મેમ્બરનું પ્રોટેક્શન આપણને કરવું પડે, તો ત્યારે બી આપણે છે ને એ પ્રમાણે હથિયાર ઉપાડવા પડે, અથવા તો એવી સામે આપણને જે બધી સગવડો મળેલી હોય કે જેમ કે પોલીસ કમ્પ્લેન કરો, આ કરો, એ કરો, જો એ બધું કરી શકતા હોઈએ તો એ પ્રમાણે આપણો અવાજ ઉઠાવવો એની સામે એ પણ એક આપણે હોઈ શકે કે આપણે અહિંસાનું અથવા તો આપણું પોતાનું એ પ્રમાણે પાલન કર્યું કહેવાય. અને જો આપણે ત્યારે તરત ને તરત ઇન્સ્ટન્ટ રિએક્શન લેવું બી પડે, કારણ કે એવા હથિયાર બી ઉપાડવા પડે, તો બી આપણે એ પ્રમાણે ઉપાડવા જોઈએ. આ એક મોટી આપણને લર્નિંગ મળે છે અને એ બધા કાનૂનોમાં બી આપણને બાધ્ય છે, ગુનો ગણાતો નથી, એની સામે આપણને પ્રોટેક્શન મળે છે. આથી આપણે સિચ્યુએશન, પરિસ્થિતિ અથવા સંજોગોને એ રીતે આપણે અહિંસાને આપણે ઓળંગવી પડે અથવા એના પર જઈને આપણે થોડું ઘણું એ કાર્યમાં આપણે પ્રવૃત્ત થવું પડે આપણે, કારણ કે નહીં તો પછી આપણે બીજી રીતે વર્ણવાઈએ. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કીધું કે તું અત્યારે યુદ્ધ ભૂમિ જો ભાગી જઈશ તો લોકો તારી કેટલી ટીકા ને નિંદા કરશે એ પ્રમાણે. તો આ રીતે આપણે કનેક્ટ કરી શકીએ. હવે બીજી ચીજ છે આપણે જે બહુ મહત્વની ચીજ છે આપણા માટે બી, કે આ જે છે ને આપણે કન્ટિન્યુઅસલી આપણી અંદર છે ને એક યુદ્ધ ચાલતું જ રહે છે. આપણે જોઈ ગયા હતા જયારે 16મો અધ્યાય લેતા હતા દૈવી સુર વિભાગીઓ, ત્યારે શું છે આપણે જાણ્યા હતા કે ભાઈ પેલા શું છે અસુરો અને દેવો અલગ અલગ ગ્રહોમાં રહેતા હતા.
જેમ કે હિરણ્યકશ્યપને મારવા માટે, હિરણ્યકશ્યપમાં આપણે અસુર તરીકે હતો, તો એને મારવા માટે નરસિંહ અવતાર બીજા ગ્રહમાંથી આવીને એનો નાશ કરે છે. પછી શું છે કે ભાઈ આસ્તે આસ્તે એ લોકો અલગ દેશમાં રહે છે, જેમ કે રામ અને રાવણ અલગ અલગ દેશમાં રહેતા સુર અને આપણે દેવો અને અસુરો, અને એ લોકોના પ્રમાણે નાશ થાય છે. પછી શું થાય છે, આસ્તે આસ્તે આપણે જેમ આપણે ત્રેતાયુગની પ્રમાણે આવ્યું, એમાં આપણે એક જ કુટુંબમાં રહેવા માંડ્યા. જેમ આપણે શું છે કૌરવ અને પાંડવો, એમાં જ આપણે પાંડવોને આપણે અસુર તરીકે ઓળખી શકીએ અથવા દાનવો તરીકે, અને પાંડવોને આપણે દેવ તરીકે ઓળખી શકીએ. એ લોકો વચ્ચે યુદ્ધ જામ્યું. હવે આ જે કલિયુગ છે ને, એમાં શું છે, આપણા પોતાની અંદર જ છે ને આપણો દેવ અને દાનવ બંને વસેલા છે, અને કન્ટિન્યુઅસલી છે ને એમાં યુદ્ધ ચાલી રહ્યું છે. હવે યુદ્ધ શું છે, શેના ચાલી રહ્યું છે, તો કે ભાઈ દૈવી ગુણો અને અસુરી ગુણો, જે આપણે 16મા અધ્યાયમાં જાણી ગયા હતા દેવાસુર વિભાગ યુગમાં. એટલે કે આ જે કન્ટિન્યુઅસલી ઇન્ટરનલ વોર છે ને, કલયુગમાં આપણા પોતાની અંદર જ હંમેશા ચાલી રહી છે. એટલે કે આપણે કહી શકીએ કે આપણે અહિંસાથી છે ને અત્યારે પર થઈ ગયા છે. આપણે કન્ટિન્યુઅસલી આવી ટાઈપની આપણા અંદર જ વોર ચાલી જ રહી છે આપણે, અને ઈ વોરનો આપણે શિકાર બી બની ગયા છીએ ઓલરેડી, કે ભાઈ દૈવી ગુણોને વધારે પ્રાધાન્ય આપવું કે અસુર વૃત્તિની અથવા એવી કોઈ પ્રવૃત્તિમાં આપણે ઇન્વોલ્વ થવું કે કંઈક ને કંઈક ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. એટલે કે આ યુદ્ધની સામે આપણે કન્ટિન્યુઅસલી ફાઇટ કરવાની જ છે, અને ઈ જ આપણો ધર્મ છે, ઈ જ આપણો સ્વધર્મ બની ગયો છે આજની તારીખમાં. એટલે કે આ એક જાતની આપણી આંતરિક યુદ્ધ છે આપણું અંદરનું, અને એને આપણે ફાઇટ કરવાનું જ છે આપણે. તો આ રીતે આપણે લઈ શકીએ, આપણે અહિંસાને આપણી આજની તારીખમાં કનેક્ટ કરી શકીએ. હવે તેમ છતાં આપણે શું છે, અહિંસાને આપણે થોડી ઘણી આપણે રોકવી જોઈએ આપણી આચાર સંહિતાના બધાના હિસાબે. તો 3 રીતે આપણે શું છે આજે અહિંસાને છે ને આપણે રોકી શકીએ છીએ. આપણે સૌ પ્રથમ તો આપણે શું છે, એવા કોઈ શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ, જેમ કે અત્યારે હાર્શ વર્ડ્સ, એટલે કે એવા કોઈ આકરા શબ્દો સામેવાળાને બોલવાનો જોઈએ કે જેથી કરીને અપમાનજનક લાગે અથવા એને ખોટું લાગે એવી રીતે. કારણ કે ઘણીવાર આપણે આકરા શબ્દોને બીજી રીતે બી આપણે ઉપયોગ કરીને જે કહેવાનું હોય એ આપણે સમજાવી શકીએ છીએ અથવા સામેવાળાને મેસેજ આપી શકીએ છીએ. કારણ કે ઘણીવાર કહેવાય છે ને કે ભાઈ એની બોલી તો બહુ આકરી છે, બહુ આકરા શબ્દો વાપરે છે, એટલે કે એની પહેચાન થઈ જાય છે એવી. તો આવી ટાઈપથી આપણે આપણી પહેચાન એવોઇડ કરવી જોઈએ. બને ત્યાં સુધી આપણે આપણો સારા અને વિવેકી શબ્દો વાપરવા જોઈએ. પછી આપણે ક્યારેક આપણે ગુસ્સે બી થઈ જઈએ છીએ સામેવાળા ઉપર, કારણ કે એક રીતે શું છે, આપણામાં એક કહેવત છે ને કે ભાઈ તલવારના ઘા રૂજાઈ જાય છે પણ વાણીના ઘા રૂજાતા નથી. તો જો વાણીથી આપણે છે ને આપણી અહિંસા આપણે દેખાડવાની છે, આપણે કે ભાઈ વાણીથી આપણે સામેવાળાને કોઈ ઈજા નહીં પહોંચાડવાની, કોઈને દુઃખ ન લાગે એવી રીતે પહોંચાડવાનું. ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મો અધ્યાય જયારે લેશું આપણે શ્રદ્ધા તે વિભાગીય, એમાં યજ્ઞ, તપ અને દાન સમજાવે છે. તો તપમાં પણ આપણને આપણી વાણીનું તપ આપણને સમજાવે છે કે આવી ટાઈપની વાણી આપણે યુઝ કરવી જોઈએ, તો એ પણ આપણું તપ છે. એટલે કે સામેવાળા ઉપર આપણે ગુસ્સો બી નોર્મલી ન થવો જોઈએ આપણે, કારણ કે ગુસ્સો શું છે આપણે જાણી ગયા છે બીજા અધ્યાયના 62 અને 63મા શ્લોક પ્રમાણે વિનાશ નો કરે છે આપણે. પછી ક્રિટિકલ વર્ડ્સ, એટલે કે સામેવાળાની કોઈ આપણે નિંદા બી એવી રીતે ન કરવી જોઈએ. બને ત્યાં સુધી છે ને આવી નિંદાવાળી પ્રવૃત્તિમાં આપણે કોઈ એવું કંઈ ક્યાંક ડિસ્કશન ચાલતું હોય ને ત્યાંથી આપણે ચૂપ રહેવાનું અથવા તો ત્યાંથી નીકળી જવાનું, આપણે કે નિંદા નહીં કરવાની. અને ખોટું નહીં બોલવાનું, એટલે કે ફોલ્સ વર્ડ્સ, એટલે કે ખોટું બોલવું પણ આપણે અસત્ય ક્યારેય બોલવું ન જોઈએ આપણે. અને લાસ્ટમાં જેમ કે ભાઈ આર્ગ્યુમેન્ટેટિવ વર્ડ્સ, એટલે કે આપણે દલીલમાં ઉતરીને કઈ ફાયદો મળવાનો નથી. માની લો આપણે કોઈની વ્યક્તિની સાથે આપણે દલીલમાં ઉતરી બી ગયા અને એ દલીલ આપણે જીતી બી ગયા આપણે, તો શું આપણે સારી રીતે રહી શકવાના છે? એમાં તો શું પહેલા તો શું એક જીત અને હારનો ભાવ આવી ગયો કે હા ભાઈ જો મેં મારું વર્ચસ્વ જમાવી લીધું, હું જીતી ગયો એવી રીતે. અને સામેવાળાના મનમાં શું આવે કે ભાઈ હું અત્યારે પરાસ્ત છે, એના મનમાં બી એક ભાવ પ્રગટી જાય, એક દ્વેષ પ્રગટી જાય કે ભાઈ આનો હું બદલો તો લઈશ જ, એક દિવસ હું પણ એને દેખાડીશ. તો ભાઈ શું ફાયદો મળ્યો? એક પછી આપણે અહિંસા પછી ઓર એડ થઈને એમાં, તો એની બદલે આપણે આર્ગ્યુમેન્ટમાં જ ન ઉતરીએ, દલીલમાં જ ન ઉતરીએ. હા ભાઈ તું કેસ બરાબર હશે, સાચું હશે, ઓકે, વાર્તા પૂરી. જે થવાનું છે એ થવાનું જ છે. તો પછી આપણે શું કામ એના પ્રમાણેના શબ્દોને એટલું આપણે લઈ લેવાનું અને આપણે એના શબ્દોમાં કાઉન્ટર શબ્દ આપવાના, દલીલ કરવાની, એ પ્રમાણે આપણે કરવાનું. ઓકે બરાબર ભાઈ, તારી વાત બરાબર, તારી વાત સાચી છે, ઓકે ઠીક છે, વાર્તા પૂરી. ત્યાં આવી રીતે આપણે કરવાનું. તો આ રીતે આપણે 5 પ્રક્રિયા દ્વારા આપણું પોતાનું જે વાણીનું જે છે, આપણે વાયોલન્સ અથવા વાણીથી જે આપણે અહિંસા કરીએ છીએ એ આપણે ઈ હિંસાને આપણે રોકી શકીએ છીએ આપણે. પછી એક આવે છે કે ભાઈ આપણા વિચારથી આપણે હિંસા કેવી રીતે રોકી શકીએ. સૌથી પ્રથમ તો આપણે શું છે નેગેટિવ થોટ્સ, એટલે કે ખરાબ
વિચાર આપણે કોઈના પણ પ્રત્યે આપણે કોઈક એવા વિચાર આપણે જો કરી લઈએ તો સામેવાળાને તો એ વિચારો જ્યારે ચોટવા હશે ચોટશે અથવા લાગવા હશે લાગશે, પણ સૌ પ્રથમ પહેલા શું છે આપણે આપણી પોતાની જાતને આપણે અધપતિત કર્યું કહેવાય. કારણ કે 13મા અધ્યાયમાં બી આપણે જોયું હતું કે ક્ષેત્ર એ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે આવી રીતે સમત્વ ભાવ જોવે છે, બધામાં એક આત્માના દર્શન કરે છે, એ સામેવાળાના અથવા તો પોતાને અધપતિત કરતો નથી. કારણ કે ખરાબ વિચારીને આપણે પોતાના મનમાં એના માટે ખરાબ વિચારો હોય, એને તો ખબર નથી કે આપણે ખરાબ વિચાર્યું છે એના માટે, અને આપણા ખરાબ વિચારો બી એને જ્યારે લાગવા હશે ત્યારે લાગશે. પણ આપણી અંદર બી ઈ જ આત્મા છે, સામેવાળામાં બી ઈ જ આત્મા છે. તો આપણે તો સૌ પ્રથમ ખરાબ વિચારીને આપણે પોતાની આત્માને જ આપણે અધપતિત કરી ને. એને તો જે થવું હશે થશે, જ્યારે થવું હશે ત્યારે થશે, જેમ થવું હશે થશે, પણ પેલા ખરાબ વિચારો એના બારામાં આપણા મનમાં લાવીને આપણે પોતાની આપણી આત્માને આપણે અધપતિત કરી. આપણે તો આપણે શું કામ એવા નેગેટિવ થોટ્સ કોઈના માટે લાવવા? જો એવા ન લાવીએ તો એ પણ આપણી હિંસાને આપણે રોકી કહેવાય પ્રમાણે. પછી શું છે કે બાયસ અથવા પ્રેજુડાઇસ, એટલે કે નોર્મલી શું છે એક જાતનો આપણા ઘણીવાર મનમાં પૂર્વગ્રહ બંધાઈ જાય છે કે ભાઈ આ માણસે કીધું ને હવે તો મારે કરવું જ નથી, એને આમ કરવાનું કીધું ને એટલે હવે હું તો આમ જ કરીશ, એને કેમ આમ કીધું તો એ ના એમ તો થશે જ નહીં, હવે આમ જ થશે. અને એમાં પર્ટિક્યુલરલી છે ને કોઈક એવા રિલેશન હોય છે કે જેમ કે દાખલો તરીકે લઈ લઈએ, ટુ બી ઓન ધ ફની સાઈડ, કોઈ પર્સનલી નહીં લેતા એ પ્રમાણે, સાસુ વહુનો રિલેશન અચૂક એવું જ હોય. ઈ મારી બહુ જેમ કીધું ને હવે તો માનીશ જ નહીં, હવે તો એ પ્રમાણે કરીશ જ નહીં, બસ એવી રીતે. એટલે કે એક જાતનું પૂર્વગ્રહ બંધાઈ ગયું હોય છે. તો એ પણ એક જાતની છે ને હિંસા છે. આપણે સામેવાળાને સમજો ભાઈ, સામેવાળો શું કહે છે એ પ્રમાણે એની મનસ્થિતિ, એમની વિચાર કરવાની પ્રક્રિયાને સમજો, પછી તમે ડિસાઈડ કરો કે કરવું ન કરવું, શું ન કરવું, ડિસ્કસ કરીને કરો. પણ આવો કોઈ પૂર્વગ્રહ બાંધીને જો આપણે ચાલીએ તો એ આપણને નુકસાન જ પહોંચાડે છે. આપણે અને એ પણ એક જાતની આપણે શું છે હિંસા છે કે ના એ માણસ તો ખરાબ જ છે. જેમ ઘણી વાર આપણે નથી હોતું કે એ તો માણસ હવે એ જે કહે છે ને એ બધું બેકાર જ હોય છે, એવી રીતે એમનો એવો કોઈ પૂર્વગ્રહ કે કંઈ બાંધવાની આપણે જરૂર રહેતી નથી. અને પછી શું હોય છે કે ભાઈ નેગેટિવ બ્લેસિંગ્સ, એટલે આ આપણે કદાચ બહુ ઓછું સાંભળ્યું હશે, પણ ઘણી વાર છે ને આવી ટાઈપથી આપણે જેમ કે ક્યારેક વડીલોને કે પગે એમ કે કંઈક લાગીએ ને તો નેગેટિવ બ્લેસિંગ્સ મળે આપણને. હવે નેગેટિવ બ્લેસિંગ્સ નો મતલબ શું છે કે નોર્મલી શું કામ કોઈ આપણને આવી રીતે એમ આપે? એક તો શું એના મનમાં એવા કોઈ નેગેટિવ થોટ્સ કે એવું કંઈક હશે, એટલે એવું કંઈક કહીને આપણને નેગેટિવ બ્લેસિંગ આપ્યા અને એવી રીતે કંઈક કર્યું. હવે આનું ખાલી છે ને આપણે એક દાખલો આપું કે જેમ કે માની લો આપણે કોઈને પગે લાગ્યા, હવે એ દાખલો આપણે કન્ટિન્યુ રાખીએ. માની લો સાસુનો દાખલો, માની લો હવે સાસુને પગે લાગી, કંઈક ને કંઈક સાસુ વહુ વચ્ચે અણબનાવ છે કે એમ કન્ટિન્યુઅસલી ચાલે છે. હવે કંઈક ફોર્માલિટી ખાતર જેમ કે નવું વર્ષ આવે અથવા એવો કોઈ વાર તહેવાર કે એવું કંઈક ઓકેશન હોય ત્યારે શું છે આપણે પગે લાગવું પડે, એટલે પગે લાગીએ. હવે ત્યારે શું છે જેમ કે સાસુ શું આપણે આપે કે ભાઈ એક ટાઈપનું ખાલી એક્ઝામ્પલ તરીકે આપું છું, ડોન્ટ ટેક ઇટ પર્સનલ અગેન નહીં તો માફી ચાહું છું કે ભાઈ આમ વીતી તમ વિશે બાયડા એવા બળજો. હવે આનો મતલબ શું તમને કહ્યું? બાયડા એવા બળજો આમ વીતી તમ વીતશે, અથવા તો બાયડા એવા બળજો ઠાયરા એવા ઠરજો આમ વીતી તમ વીતશે. એટલે કે ભાઈ જેવા તમે કર્મ કર્યા છે એવા તમે ભોગવશો. એટલે કે બાયડા એવા બળજો અને ઠાયરા એવા ઠરજો, એ પ્રમાણે એનો મિનિંગ એ થયો. અને આમ વીતી તમ વીતશે, એટલે કે તમે જે અમારા ઉપર વિતાવ્યું છે એ તમારા ઉપર વીતશે. હવે આ આશીર્વાદ થયા કે શું થયું તમે મને કહો? ઓડ લાગે છે કે નહીં? પ્લીઝ જરા આપનું મંતવ્ય બતાવો તો આના ઉપર, આપણે થોડું ડિસ્કશન કરીએ આના ઉપર. કદાચ હું ખોટો બી હોઈ શકું, મને કહો. હરે કૃષ્ણ. એટલે પ્રભુજી આને બદદુઆ પણ કહી શકાય, અથવા કદાચ નેગેટિવ બ્લેસિંગ એટલે શ્રાપ પણ કદાચ. શ્રાપ, હવે શ્રાપ તો બહુ મોટો શબ્દ છે, પણ આવું બદદુઆ કહી શકાય. કહી શકાય. જી હર્ષા માતાજી, આમાં પર્ટિક્યુલરલી હું લેડીઝ લોકોનું રિએક્શન સાંભળવા માંગીશ, કારણ કે મેં દાખલો એવો આપ્યો છે ને એટલે. હરે કૃષ્ણ. કોઈ હજી પોતાનું મંતવ્ય જણાવી શકે? જો ખોટો હોય તો મને એ પ્રમાણે બી કહી શકો છો, માફી બી ચાહું છું. આવું થાય છે કે નહીં મને કયો? ઘણી વાર ક્યારેક ક્યારેક થાય ને પ્રભુ, આ તો બધાને થાય. આવશે જ. બધે થાય છે. જય શ્રી પ્રભુજી, આપનું શું કેવું છે? દીપ્તિ માતાજી, આપનું શું કેવું છે?
જી પ્રભુજી, આપણા ગુજરાતીમાં કહેવત છે ને, મુજવી તી તુજવી તુસે. છે નોર્મલી કે ભાઈ બાયડા એવા બળજો, ઠાયરા એવા ઠારજો, અંબીથી તંબીતે, બરોબર. તો આવી રીતે ક્યારેક ક્યારેક આપણે પગે લાગવું પડે, એટલે સાસુ મને પગે લાગ્યું, સાસુ આવી રીતે આશીર્વાદ આપે, તો મને કહ્યું આવા આશીર્વાદ થયા કે શું થયું આપણે. તો આવી ટાઈપના બી છે ને, આપણે એક ટાઈપની હિંસા છે આપણે, કે ભાઈ ભલે ગમે તે થયું આપણે, પણ ત્યારે આપણે આશીર્વાદના રૂપે આપણે આશીર્વાદ તો સારા આશીર્વાદ આપીએ કે ભાઈ ચાલો પુત્રવતી થા, સુખી થા, સૌભાગ્યવતી રહે, કે જે કાંઈ પણ એવું હોય આપણે એ પ્રમાણે આશીર્વાદ દેવામાં શું વાંધો આવે છે. પણ આવા બોલીને આશીર્વાદ આપણે ન આપવા જોઈએ આપણે. તો એ પ્રમાણે આપણા વિચારની પણ આપણે આ પ્રમાણે અહિંસાને આપણે રોકી શકીએ છીએ. આપણે હિંસાને રોકી શકીએ છીએ, આઈ મીન ટુ સે. ઓકે, હવે લાસ્ટ આવે છે આપણે કે ભાઈ સ્ટોપ વાયોલન્સ બાય એક્શન અને બિહેવિયર. હવે આમાં શું છે કે સૌ પ્રથમ તો આપણે ડેફિનેટલી હાથ ઉપાડવાનો અથવા મારવાનો એક્સેપ્શનલ સર્કમસ્ટાન્સીસમાં બાદ દઈ દો આપણે, એમાં આપણે કાંઈ પણ કરવું હોય તો એ પ્રમાણે બધું સ્વીકાર્ય છે. પણ નોર્મલી આપણે કોઈને આપણે મારવું ન જોઈએ અથવા આપણે હાથ ન ઉપાડવો જોઈએ આપણે. અને બીજું એક આવે છે આપણે હેરેસમેન્ટ. હેરેસમેન્ટ એટલે કે શું કે ભાઈ આપણે છેડતી છે આવી છે, પછી આપણે કંઈક એવું કઈ અપશબ્દો બોલવા, કંઈક એવું વર્તન કરવું, કંઈક એવું બિહેવિયર કરવું, એ બધું બી આપણું હેરેસમેન્ટમાં આવી જાય છે આપણે. અને આ નોર્મલી અત્યારે ઓફિસ લેંગ્વેજમાં ને બધામાં ઘણું બધું અત્યારે યુઝ થાય છે આપણે, કે ભાઈ મને હેરેસ કરે છે, મને આમ કરે છે, મને હેરાન કરે છે. આમાં બોસ ને એમ્પ્લોયમેન્ટ રિલેશનમાં બી આવી જાય છે, ક્યારેક વિજાતીય રિલેશનમાં બી આવી જાય છે, ઘણી વાર બધી રીતે આવે છે. ઘણી વાર કોઈક બોસ ને એના સ્ટાફ કોઈ પ્રત્યે ઘૃણા હોય કે કંઈક હોય તો એને પર્ટિક્યુલરલી પ્રમાણે હેરાન જ કરતા હોય આપણે. ભલે એક જ જાતિના ને એ પ્રમાણે હોય, બંને પુરુષો જ હોય તો પણ એ પ્રમાણે એને કંઈક ને કંઈક એનામાં પાણો નાખી, અડચણ નાખી, એને કંઈક ટોઈકે, એને કંઈક કઈ પ્રશંસા ન કરે કે કાંઈ પણ, આ બધું એક ટાઈપનું હેરેસમેન્ટ હોય છે. તો આ પણ એક આપણે કહી શકીએ કે આપણે પોતાના આપણા એક્શન અને બિહેવિયરથી આપણે હિંસા કરીએ છીએ. તો આ પણ આપણે ટાળવું જોઈએ. કાંઈ મનભેદ કે મતભેદ કાંઈ પણ હોય, સામે બેસીને ક્લિયર કરો ને ભાઈ, શું વાંધો છે એમાં. પછી એક આવે છે આપણે એટીટ્યુડ અને એપ્રોચ, એટલે કે આપણું વલણ. વલણ શું છે, ઘણી વાર આપણે શું છે કે ભાઈ કોઈ માણસ જેવું આપણને દેખાય આપણે મોઢું ફેરવી લઈએ, અથવા તો કોઈ કંઈક બોલે આપણે એની અવગણના કરવા લાગીએ, ઇન્સલ્ટ કરવા લાગીએ. એટલે કે આવી ટાઈપનો આપણો એપ્રોચ અથવા એટીટ્યુડ એ પણ છે ને એક જાતનો કોઈ પૂર્વગ્રહ આપણે માણસ અથવા વ્યક્તિ પ્રત્યે બંધાયેલો હોય એટલા માટે જ કરીએ છીએ. તો આવું ટાઈપનું બી આપણે વલણ અથવા એપ્રોચ આપણે ન કરવો જોઈએ આપણે. તો એ રીતે પણ આપણું શું છે, આપણી હિંસા આપણે અટકાવવી કહેવાય આપણે. જે કાંઈ પણ હોય ક્લિયર કરી લો. અને લાસ્ટમાં આવે છે જે નોર્મલ આજકાલ ઘણું બધું પ્રવૃત્તિ ક્યારેક ક્યારેક સંભળાય છે આ બધી લેંગ્વેજ આપણે, કે ભાઈ ડોમેસ્ટિક વાયોલન્સ. હવે ડોમેસ્ટિક વાયોલન્સમાં જે પ્રમાણે બધા અલગ અલગ આપણા જે બધા રિલેશન છે, સાસુનું રિલેશન, આ તે બધા એ પ્રમાણેમાં આવી જાય છે. અને એમાં પણ જો ક્યારેક આપણે અપશબ્દ વાપરીએ છીએ, ઇન્સલ્ટ કરીએ છીએ, એવા કોઈ લેંગ્વેજ વાપરીએ છીએ, ક્યારેક હાથ ઉપાડીએ છીએ, તો આ બધું બી ડોમેસ્ટિક વાયોલન્સમાં ને બધું બી આવી જાય છે એમાં. અને આ બધી ચીજ અત્યારે થોડી ઘણી આપણે પ્રવૃત્તિ છીએ આપણા. અને આના સંદર્ભમાં એક નાનકડી ચીજ છે, કદાચ આપણને કોઈને એપ્લિકેબલ નહીં થતી હોય, પણ જેમ અત્યારે આપણે કરીએ છીએ કવર, તો આપણે બધું કરી લેવું જોઈએ. આપણે બાદ નથી રહેવા માંગતો કે ભાઈ આપણે જેમ કે ને કે આપણે જાતીય સંબંધ આપણે પુરુષ અને સ્ત્રી વચ્ચે ભલે પતિ પત્ની હોય છે, તેમ છતાં બી એવા કેસીસ આજકાલ બધા વધી રહ્યા છે કે ભાઈ એવા બધા ચુકાદા બી આવેલા છે આપણે કોર્ટમાં કે ભાઈ જ્યારે પત્નીની ઈચ્છા ન હોય અથવા એની અનુમતિ ન હોય, અને એવા જો પરિસ્થિતિ અથવા સંજોગોમાં જો પુરુષ અથવા એનો પતિ આપણે પ્રેશરાઇઝ કરે તો એ પણ એક આ ડોમેસ્ટિક વાયોલન્સમાં આવી જાય છે. અને એવા બધા કેસીસ બી બધા બનેલા છે. અને એવા બધા કોક એવા 2-3 મૂવી બી બનેલા છે કે જેના સંદર્ભમાં આવી રીતે હોય છે. કદાચ આપણે આ બધી ચીજ આપણને એપ્લિકેબલ ન હોય, પણ આ જે બધા છે ને બધા યંગ જનરેશનના બધા આવા પ્રોબ્લેમ્સ ઉભા થાય છે બધા. અને આ રીતે બધા એવા બધા નવા નવા કાનૂન એ પ્રમાણે બધા ઘડાય છે. અને એવા બધા મૂવીઝ ને બધું આવે છે, અને બધું એના જ કારણે બધું પ્રદૂષણ ફેલાય છે આપણે. તો એ પણ એક આપણે કારણ છે કે ભાઈ આપણે આવી રીતે બી આપણે હિંસાને આપણે રોકી શકીએ છીએ આપણે. આ ચીજ બી આપણે બધી ક્લિયર કરી લેવી જોઈએ. તો અહીં આપણે 3 ચીજ પૂરી થાય છે આપણે. અને હવે આપણે ચોથી ચીજ કવર કરશું. પ્લીઝ બધાને મ્યુટ કરી દઉં છું, પોતાને મ્યુટ રાખજો. હવે આપણે ચોથી ચીજ લેશું આપણે સહિષ્ણુતા, એટલે કે ટોલરન્સ. ટોલરન્સ એટલે કે સહન શક્તિ. આજે આપણે એક ટોપિક બી કવર કરી લઈએ. સૌ પ્રથમ તો જેમ આપણે કોટેશન અને એ પ્રમાણે શરૂ કરીએ છીએ કે ટોલરન્સ એટલે કે શું છે, અ વર્ડ યુઝ ટુ ઓફન, એટલે કે બહુ પ્રયોગ થાય છે
to represent being patient and accepting of what is different rather than learning to understand the other, truly honoring our diversity. એટલે કે શું છે, આપણે બહુ વાઇડલી યુઝ થાય છે આપણે કે સહન શક્તિ કેળવવી જોઈએ. એટલે કે આપણે કહીએ છીએ કે આપણે ધૈર્ય કરવું જોઈએ અને આપણે એને બધી સ્વીકારવી જોઈએ કે ભાઈ ઘણી વાર શું છે, એવી પરિસ્થિતિઓ છે ને બીજા રીતે આપણી સામે આવે છે અને એ થોડીક નવી રીતે આવે છે આપણી સામે, તો આપણે એને શું છે સરસ રીતે આને પેલા એક્સેપ્ટ કરવી જોઈએ અને સ્વીકારવી જોઈએ. એ પેલો આપણો ધર્મ છે. પણ એની બદલે શું છે, બીજી રીતે આપણે એને યુઝ કરીએ છીએ કે ભાઈ ચલ ને ચલાવી લઈએ, તાણી લઈએ, ખેંચી લઈએ, એ પ્રમાણે આપણે એને યુઝ કરીએ છીએ. તો આ થોડીક આપણી અલગ ટાઈપની આપણી વલણ રીતે હોય છે ટોલરન્સ શક્તિ કેળવવાની. એવી રીતે પણ મહાત્મા ગાંધીનું પણ એક કોટેશન છે, એંગર એન્ડ ઇન્ટોલરન્સ આર ધ એનિમીઝ ઓફ ધ કરેક્ટ અન્ડરસ્ટેન્ડિંગ. એટલે જો કોઈ બી આપણને સાચી સમજણ કેળવવી હોય તો આપણી જે સહન શક્તિ નથી એટલે કે ઇન્ટોલરન્સ નથી અને જે ગુસ્સો, એ બે સૌથી મોટા આપણને બાધારૂપ બની શકે છે. આપણે સાચી રીતે એ ચીજને સમજી શકતા નથી જો આપણે ગુસ્સો થઈએ અને આપણે એને થોડી ઘણી સહન કરતા ન શીખીએ તો. અને હજી એક બીજું કોટેશન એવી છે, આનાથી થોડું વિપરીત બી છે, થોડા ઘણા બધા મેં કોન્ટ્રાડિક્ટરી કોટેશન બી રાખું છું કે આપણે થોડુંક ડિસ્કશન કરી શકીએ પ્રમાણે કે ભાઈ ટોલરન્સ ઇઝ અ ગુડ વર્ચ્યુ, સારું છે સહન શક્તિ કેળવવી, બટ પીપલ થિંક ઓફ ધીસ એઝ અ વીકનેસ. કે આપણે જયારે ઘણી વાર આપણે સહન શક્તિ કેળવીએ છીએ ત્યારે આપણને લોકો એનો ગેરફાયદો બી ઉઠાવે છે આપણો, અને ગેરફાયદો ઉઠાવીને આપણને અનિશ્ચિત આપણે એવી કોઈ પરિસ્થિતિમાં અથવા મુશ્કેલીમાં નાખે છે. તો એ બધી સિચ્યુએશનને બી આપણે સમજવી જોઈએ. આના સંદર્ભમાં બી હું આપને એ જ ચીજ કહીશ, જેમ કે યુધિષ્ઠિર મહારાજ ધ્રુત રમવા બેઠા હતા, એક જાતના એને છે ને પોતે ધર્મરાજાનું પ્રતીક છે, પણ કેવી રીતે કૂટનીતિ અને કેવી રીતે રાજનીતિ અને કેવી રીતે ઇમોશન્સ, એ ત્રણેય બાજુથી છે ને એને આપણે ઘેરાવવામાં આવ્યા હતા. ભાગવતમાં જો છે એનું બધું બહુ સરસ રીતે વર્ણન આપેલું છે અને એ આપણે વાંચશું ને ત્યારે આપણા આંખમાંથી છે ને આંસુ નીકળી આવે કે આવી રીતે યુધિષ્ઠિર મહારાજને ટ્રેપ કરવામાં આવ્યા હતા અને ટ્રેપ કરીને એ પ્રમાણે થાય છે. ત્યારે આપણના મનમાં જે બધા મિસકન્સેપ્શન છે ને એ બધા દૂર થઈ જાય કે ભાઈ શું કામે દ્રૌપદીને દાવમાં લગાડી, શું કામે આમ થયું, શું કામે એમ થયું બધું. એટલે કે ઘણી વાર આપણી છે ને આવી સહન શક્તિ છે ને આપણો મિસયુઝ તરીકે કરવામાં આવે છે. તો આપણે એ બંને ચીજને આપણે નો ડાઉટ ઇન્ટોલરન્સ મહાત્મા ગાંધીએ કીધું આપણે કેળવવું જોઈએ, પણ કેવી પરિસ્થિતિમાં કેળવવી જોઈએ એ પણ છે આપણે. એટલે કે આ રીતે બધી ચીજ આપણે, કારણ કે કલયુગમાં શું છે, આપણે જેમ મેં કીધું ને કન્ટિન્યુઅસલી આપણી ઇન્ટરનલ વોર ચાલવાની જ છે, આંતરિક યુદ્ધ આ જ બધામાં આપણું ચાલવાનું જ છે. આપણે એને બધું કરીને જ આપણે જાણવું પડશે. તો આના સંદર્ભમાં બી હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે એ પણ આપણે જોઈ લઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયના 14મા શ્લોકમાં જ કહે છે, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય વાળા શ્લોકમાં કે ભાઈ હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાના ઋતુના આવવા તથા જવા સમાન છે. એ ભરતવંશી તેઓ ઇન્દ્રિય અનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. એટલે કે આપણે શું છે, અસ્વસ્થ નથી થવાનું. અસ્વસ્થનું મિનિંગ શું છે, આપણી બેલેન્સ આપણે જાળવી રાખવાની છે અને એ બેલેન્સ જાળવવામાં શું છે, આપણને ડિસાઈડ કરવાનું છે કે ભાઈ મારે અત્યારે સહન શક્તિ કેળવવી જોઈએ કે ન કેળવવી જોઈએ. અને જો સહન શક્તિ કેળવવી જોઈએ તો જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સહન કરતા અવશ્ય શીખી જવાનું. અને જો નથી કેળવવાની, આ પરિસ્થિતિ પ્રમાણે સૂટ નથી થતી, મારે સ્વધર્મ નિભાવવો જોઈએ, મારે થોડુંક અહિંસા પ્રમાણે દેખાડવું જોઈએ કે આ રીતે મારે વર્તવું જોઈએ, તો એ પ્રમાણે પણ આવકાર્ય છે. પણ જો મારે સહન શક્તિ કેળવવાની છે તો જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું, આપણે અવશ્ય આપણે સહન શક્તિ આપણી અંદર કેળવવી જ પડશે. ત્યારે જો આપણે આ સહન શક્તિ નહીં કેળવીએ તો પણ એ આપણા નુકસાન માટે છે. હવે આપણે જોઈએ કે સહન શક્તિ આપણે કેવી રીતે કેળવી શકીએ. સૌ પ્રથમ તો શું છે કે ભાઈ આપણે જેમ કે અહીંયા આપણે જોઈ લઈએ કે ભાઈ પેલા તો સામેવાળાને આપણે ધ્યાનથી આપણે સાંભળવાનું. આપણે જયારે 7મો અધ્યાય લીધો તો જયારે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે જ્ઞાન વિજ્ઞાન યુગમાં, અર્જુન હવે તું સાંભળ, ત્યારે આપણે સરસ રીતે આપણે સાંભળવાની પ્રક્રિયા કેવી રીતે હોવી જોઈએ, જે 4 થી 5 પ્રકારની પ્રક્રિયા હોય છે એમાં કેવી રીતે આપણે સાંભળવું જોઈએ, કોને કેવી રીતે આપણે સાંભળવાની હેબિટ કેળવવી જોઈએ, આપણે સરસ રીતે જાણી ગયા હતા. એટલે કે આવી જયારે પરિસ્થિતિ આપણી સામે આવે અથવા તો કોઈ નવી પરિસ્થિતિ આવે ત્યારે સૌથી પહેલા એને સમજવાની કોશિશ કરવાની, સાંભળવાની કોશિશ કરવાની, સરસ રીતે સાંભળવાનું અને પછી શું છે એને પાછળનું સાચું જે કારણ છે ને એ જાણવાની કોશિશ કરવાની. હવે આના સંદર્ભમાં બી છે ને હું આપને એક એક્ઝામ્પલ આપું. જેમ કે માની લ્યો આપણે એક ઘરમાં હસબન્ડ, વાઈફ, સાસુ, વહુ અને બધા છે અને એના પુત્રો અને પુત્રી બી છે. એક સરસ મજાનું 5-6 જણનું ફેમિલી છે. હવે
એક દિવસ શું થાય છે કે ભાઈ વહુ માર્કેટમાં જાય છે કંઈક ચીજ વસ્તુ લેવા. હવે જાય છે તો કાંઈ બી કોઈ કારણસર ટ્રાન્સપોર્ટ મળ્યો કે કોઈક મળી ગયું કે એ પ્રમાણે ઘરે આવવામાં જરા મોડું થાય છે. હવે ઘરે આવવામાં જરા મોડું થાય છે તો એ ટાઈમમાં એના સસરાજીનો જમવાનો એનો ટાઈમ હતો અને થોડું ખાસું એવું મોડું થઈ જાય છે અને સસરાજીને જમવાનું પછી ઘરે આવીને વહુ આપે છે જમવાનું અને થોડું મોડું મળે છે. હજી તો વહુ ઘરમાં નથી આવી, સસરાજીને કીધું નથી કે ચાલો મને જરા મોડું થઈ ગયું કે નહીં, ત્યાં એની પહેલા તો સાસુ વરસી પડે છે. આ કોઈ ટાઈમ છે આવવાનો, ખબર નથી, તારા પપ્પાનો ટાઈમ છે જમવાનો, આમ છે તેમ છે કરીને કાંઈ બી એવા બધા અપશબ્દો શરૂ થઈ ગયા, એટલે કે હિંસા શરૂ થઈ ગઈ. જે પ્રમાણે આકરા શબ્દો ને બધું જે પ્રમાણે બોલવાના હતા એ પ્રમાણે. તેમ છતાં બી ચાલો સાંભળી લે છે બહુ. અને એ પ્રમાણે પછી પપ્પાને જમવા આપે છે અને તારા પપ્પાને પચતું નથી ને તારા પપ્પાને આમ નથી થતું, પપ્પા બિચારા તો ચૂપચાપ બેઠા છે, કઈ નથી બોલતા. પ્રમાણે ચાલુ છે. હવે ઈ માની લ્યો ત્યાં વાર્તા પૂરી થઈ ગઈ. હવે માની લ્યો પછી સસરા જમી લે છે ને એ પ્રમાણે થાય છે અને આ પછી થોડી ઘણી સાસુ બહુ વચ્ચે થોડું ત્યારે સાસુ ઓર વધારે બોલવા માંડે છે કે ભાઈ તારા ઘરમાં તો આવી રીતે આમ કરે શું, તારા પપ્પાને કોઈ મોડું જમવા આપે. એટલે વાત ક્યાં પહોંચી ગઈ, એના પિયર સુધી પહોંચી ગઈ. અને હવે પછી આપણે વહુનો દિમાગ જાય છે. હવે ઈ બોલે છે તમે મારા પિયર સુધી નહીં પહોંચતા, જેમ છે આમ છે તેમ છે. એટલે કંઈક ને કંઈક બંને વચ્ચે આમ તેમ તું મેં ને બધું થયું. હવે પતિદેવ ઘરે આવે છે સાંજના. હવે ઈ જેવા ઘરે આવે છે ત્યારે શું છે, પત્ની એના ઉપર વરસી પડે છે, તમારી મમ્મીને તો કઈ ખબર પડતી નથી. વાત ક્યાંથી શરૂ થઈ નહીં બોલે, વાત ક્યાંથી હવે પહોંચાય છે એ આપણે શરૂ લખે છે કે ભાઈ તમારા મમ્મીને તો કઈ ખબર પડતી નથી. જિજ્ઞેશ પ્રભુજી નો પાછું છે કઈ. હરે કૃષ્ણ જિજ્ઞેશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. મારે આજે પણ લિંક છોડવાની છે શું? યસ, આપણને સેમ લિંક આપેલી છે લેવલ 1 માટે. એટલે 8 વાગે લેવલ 1 સ્ટાર્ટ થાય અને તમારું ભક્તિ વૃક્ષમાં તમને સેમ લિંક યુઝ કરો છો એવું છે ને? અચ્છા અચ્છા, ઓકે, ચાલો કઈ પ્રોબ્લેમ નહીં. તો વન્સ અગેન સોરી ફોર ના કઈ વાંધો નહીં પ્રભુ. હજી તમે એવું હોય તો 5-10 મિનિટ કન્ટિન્યુ કરો અને ટોપિક ફિનિશ કરી દો. હરે કૃષ્ણ. એક કામ કરો છો ભાઈ પ્રભુજી, ટાઈમ તો થઈ જ ગયો છે ને, તમારે 7માં 8માં 5 મિનિટની જ વાર છે તો હું પ્રમાણે ના તમે 5 મિનિટ અથવા 10 મિનિટ લઈને કન્ક્લુડ કરો પ્રભુ, કઈ વાત. મારે આમે 11 ચેપ્ટર છે. લઈ લેશું થોડુંક, પછી ટાઈમ વધારે લાગશે તો પછી નકામનું ડિસ્ટર્બ, કારણ કે તમારા બધા ભક્તો મને લાગે છે બધા જોડાઈ ગયા છે, બધા નવા નામે આવી ગયા છે. સોરી પ્રભુજી. ઓકે, મને કે ખાલી લાસ્ટ સન્ડે જ એવી રીતે એમ હતું, પણ આ શું કન્ટિન્યુઅસ રહેવાનું છે શું આવી રીતે? કન્ટિન્યુઅસ આપણને સેમ લિંક આપેલી છે પ્રભુજી, તમને, મને અને સીમા માતાજીને ત્રણેયને આપણને સેમ લિંક મળેલી છે. એટલે આપણે ભક્તિ વૃક્ષામાં એવું કરશું કે આપણી છે ને પર્સનલ લિંક જનરેટ કરી લેશું. ઓકે, બરોબર. એટલે ઓકે, કઈ વાંધો નહીં, ચાલો તો હું આજે વિરામ લઉં છું. આપણે હરે કૃષ્ણ, સોરી એના માટે. આનાથી જ આપણે નેક્સ્ટ ટાઈમ કન્ટિન્યુ રાખશું. આપણે જે ચોથું આપણે સહિષ્ણુતા કેળવવાનું છે એ પ્રમાણે. ઓકે, હરે કૃષ્ણ. ઓકે પ્રભુજી, તો હું અત્યારે આને એક્ઝિટ કરું છું અને સ્ટોપ કરી દઉં છું શેરિંગ નું તમારે. તો હું પણ લીવ કરું છું પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. સોરી, આપણે નેક્સ્ટ ટાઈમ પાછું કન્ટિન્યુ રાખશું આવી રીતે. અને નેક્સ્ટ ટાઈમ હશે તો પછી મારી પર્સનલ લિંકનો મેસેજ આપી દઈશ, તો એમાંથી આપણે કનેક્ટ કરી લેશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરે ભક્ત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ.